માંડવડી કઈ સોના ના થંભરી રૂપા કીરી વરિયું, માંડવડી કઈ સવિતા બેન ના લગની મારો માંડવ હરગે. આ તો મારી સવિતા દીકરી ના લગન છે. યાસ તો મારી સવિતા બોન ના લગન છે. આજ તો છે ને એવા ગીત ગાવાશે ને એવા ગીત ગાવાશે ને કે જાનડિયું બધી જોતી રહી જાય. બટા સવિતા તને કાંઈ થાય છે? એ ના બા, મને કાંઈ નથી થતું. તો પણ આ તારા લગન છે, મોઢું હસતું રખાય. એ સવિતા બોન, આજ તારા લગન છે, આજ તારે મોઢું હરખતું રાખવું પડે. કે માંડવડી કઈ મીઘા બાપા હોઈ રે મારો માંડવ રખે. હા સવિતા બટા, તને કઈ થાય છે? એ ના બાપુ, મને કઈ નથી થતું. તો આ તું મોરી મોરી કેમ છો? હે, આ તારા લગન છે, આ તારે મોટું હરખતું રાખવાનું હોય, હસતું રાખ મોટું. માંડવડી કઈ સોના ના થંભારી બેની નો માંડવ રખે. આ ડોચી, એ તું હામાયાની તૈયારી કર, હમણાં જાન આવી જાય છે. એ કાંઈ વાંધો નહીં, હું તૈયારી કરી નાખું. જા જા. રાતા બોન, મને બહુ સાચીમાં દબાણ થાય છે, ત્યાં રહેવાતું નથી. એ સવિતા બોન, એમાં એવું છે ને, આજ તારા લગ્ન છે ને એટલે તને ગભરામણ થતી હોય, બાકી કાંઈ હોય નહીં. પણ મને બહુ દબાણ થાય છે, બોલાતું નથી. એ બોન, એમાં એવું છે, હમણાં આ તારા લગ્ન થઈ જાય છે ને પછી બધું હરખું આવી જાય છે. એ તારા લગ્ન થાય ને એટલે બધી સોડ્યું ને એમ જ થાય. તોય તને એવું લાગે ને, બહુ એવું થતું હોય ને તો તું ઘરમાં જઈને ઘડીક આરામ કરી લે, અને હું છે ને જોઈતી આવું જાન જાપે આવી કે નહીં. હો સારું, તું ઘડીક આરામ કરી લે. હો શેરનો શોખીન વિરલો માનો બહેનો વાર રાજા, શેરનો શોખીન વિરલો મારો બહેનો વાર રાજા. ગોમડે પણવા આવ્યો ને વગડાવું બેન્ટ બાજા, ગોમડે પૈણવા આવ્યો ને વગડાવું બેન્ટ બાજા. મોર તારી સોનાની સાચા, મોર તારી રૂપાની પા, સોનાની સાચે રે મોરલો મોતી ચણવા જાય, સોનાની સાચે રે મોરલો મોતી ચણવા જાય. એ બાપુ, એ ધાના છે એટલે ફડાક્યા ફોડીશ. એ હા ફોડજે ફોડજે. ઓ આ તો સવિતા બટા રોકી ઓ જ આવે. જાણતો હજી નું આવી ક્યારે આવશે? હવે ઉપાજી કરો માં હમણાં આવી જાય છે. હા
બાપુ મને બહુ છાતી માં દબાણ થાય છે બેટા, હવે હું નહી જીવું બાપુ. એવું બોલ માં બેટા, સવિતા બોલ થાય છે અને એ બાપુ આખે ડોક્ટર ને ફોન કરો, મારી બોન ને કઈ નો થવું જોઈએ. અડુ બેટા, ડોક્ટર ને ફોન કર બેટા. બેટા સવિતા બોલ, સવિતા આ સવિતા તે શું કર્યું તમારી બોલ ને? સવિતા બોલ, તમને મૂકીને ક્યાં વહી ગઈ બોલ? સવિતા બેટા બાપુ, મારી બોન મને મૂકીને વહી ગઈ બેટા. આજ મને એવું હતું કે આ લીલુડા માંડવા હેઠે તારી વિદાય કરી, પણ આ તું આખી દુનિયાને મેકી જતી રહે. બેટા અને આ જાન અમને આયા આવશે, હવે મારે શું કરવું? હું ગામમાં બજારમાં હેલો છું ને, તો મેં કોઈ દી એઠું મોટું કરીને હું નહીં આવ્યો હોય, અને હવે જાન આવશે તો હું શું જવાબ દઈશ? જાન મારા ઘરેથી પાછી જાય છે, હવે મારે શું કરવું? દોઈ તું ઘરમાં જા અને કેરોસન નું ડબલું લેતી આવ, મારે સાટીને મરી જવું છે. મારી આબરૂ શું રે? હવે મારે મરવું જ જોઈશે. ના બાપુ, ના બાપુ. એ ગગજાભાઈ, તું જ ઘરમાં વડીલ છો, આવું ન કરાય. આવવાનું હતું, ઈ તો હવે થઈ ગયું, ઈ આપણા હાથમાં થોડું છે. બાપુ, તમારે આવું નથી કરવું. જો તમે મરી જશો ને, તો અમને મૂકીને તમે મરી જશો, અમે હાવ નોંધારા થઈ જઈશું. અને બાપુ, આપણી આવરી નહીં રે બાપુ. બાપુ, આનો એક જ રસ્તો છે બાપુ. હું એક કામ કરું, આપણા ઘરેથી જાન પાછી નહીં જાય બાપુ. હું છે ને આ સવિતા બોરનું પાનેતર હું ઓઢી લઉં, અને માંડવા એટલે હું બેસી જઉં બાપુ, અને હું લગ્ન કરી લઈશ. પણ બેટા, તારી જિંદગીનું શું? બાપુ, તમારા બધાયની આબરૂથી વધુ મારી જિંદગી નથી બાપુ. વાહ રાધા બેટા, વાહ. હે ભગવાન, તું છોડી તેને તો આવી દીજે. મારી છોડી, મારી આબરૂ રાખી, મારી લાજ રાખી. બાપુ બાપુ, હવે આપણી પાસે જાજો સમય નથી બાપુ. હમણાં જાન આવશે, આપણે સેને અઠટ સવિતા બોર્ડના શરીરને અંદર મૂકી દઈ અને કોઈને ખબર ન પડવા દેતા બાપુ. હા, એ વાત થાય છે. કોઈને ખબર ન પડવી જોઈએ કે આપણા ઘરમાં આવું બની ગયું છે. તમારા બધાયનું અયું કટણ રાખજો. હું તો મારું અયું કટણ રાખીશ, પણ તારા બાપાનું અયું કટણ નથી તમે કોઈને ખબર ન પડવા દેતા. તમે ઉપાધી કરો માં, હું મારા હૈયા માથે પથ્થર મેકીને મારું કાળજું કઠણ રાખીશ. હાલો હાલો, હવે જાન આવવાની તૈયારી છે. જાન આવે ને એ પેલા બધી તૈયારી કરી નાખી. હાલો, હું તૈયાર થઈ જઉં.
કૃપા તમે બધી અહીંયા તૈયારી કરો. બાપુ તમે બહાર બધું સંભાળજો, હું છે ને અને જૈન સવિતા બોર્ડ ના લુગડા પહેરી લઉં અને હું તૈયાર થઈ જઉં. હા બેટા. એ બાપુ, એ હવે હું પડાક્યા કેમ પોડીશ અને મારાથી પડાક્યા નહીં ફૂટે. ના બેટા, હવે હવે તું પડાક્યા ન પડતો. આપણે છે ને કોઈને ખબર નથી પડવા દેવાની, જાન હમણે આવશે. આપણે તૈયારી બધી કરો અને ડોશી તું પૂખવાની તૈયારી કર, હમણાં જાન આવી જશે. ભમરો યુડો રંગ મોલ મારે પડી નગારાની દાંડી વીરા તારી જાન મારે. દાદા વિના કેમ ચાલ શેરે, દાદી પાદુ માં હોય રે વીરા તારી જાન મારે. હમણાં જાન આવશે, સાના રહી જાવ બધાય. ગોરભા આવે છે, એને ખબર ન પડવી જોઈએ. શું ગગજાભાઈ, કેમ હજી આ કોઈ લગ્ન ગીત ગાતા નથી? એ ગોરભા, એમાં એવું છે ને, આ લગ્ન છે ને તે થાક્યા છે, હમણાં જાન આવે ને ત્યારે લગ્ન ગીત ગાઈશું. ઠીક હાલો. અને આમ જો તમારે કઈ વસ્તુ જોતી હોય ને તો ઘરમાં ડાયરેક્ટ વહી ન જતા, તમે ન પહેર્યું હોય હું તમને લઈ આવી દઈશ. ના ના, હું બધી વસ્તુ મારે હારે જ લાવ્યો છું. આગળ જોઉં તાવીર ના દાદા દેખાય, પાછળ જોઉં તાવીર ના માતા દેખાય. વસમાં સમુદર દરિયા ની પાર, આજરે સગાન ભાઈ પરણવાને જાય. જલ્દી પૂખો જલ્દી પૂખો જલ્દી પૂખો રે, આજ વીરાને જલ્દી પૂખો રે. જરી જબકાય છે, ફૂલડા વેરાય છે, વીરો શરમાય છે. જલ્દી પૂખો જલ્દી પૂખો રે. આવો આવો, બેવો બેવો, આરામ આરામ. આ પટેલ, આ કેમ હો મોરા મોરા? કઈ ટેન્શન માં નથી ને? ના ના, એવું કઈ નથી. એ બધું તો ઠીક, પણ આ મારી લાડકી હારી કેમ નથી દેખાતી? જમાઈ એમાં એવું છે ને, આ લગ્ન છે ને તે એને કપડા લેવા હતા, તે મેં બે મેણ કીધા ને તે રેન વાળીએ વહી ગઈ, હમણે આવશે. તો વાંધો નહીં, કાંઈ વધારે જ નથી કીધું ને? ના ના. એ હવે એ બધી વાત પડી મૂકો અને કન્યાને માયરામાં લાવો. હલો કન્યા પધરાવો સાવધાન. રૂમ જુમ કરતા આવ્યા સવિતા બેન, મંડપની શોભા વધારી રે, સફેદ પાને લાલ ચુંદડી. હલો, હવે પેલા મંગળની શરૂઆત કરો. હાર પહેરાઈ દો એકબીજાને. હલો, હવે પેલા મંગળ ની શરૂઆત કરો. પેલું તે મંગળ વરતિયું ને સેના તે દાન દેવાય, પેલે મંગળ ભૂમિ કેરા દાન માણા. બીજું તે મંગળ વરતિયું ને સેના તે દાન દેવાય, બીજે મંગળ સોના કેરા દાન માણા. રાજ
તીજું તે મંગળ વરતીઓને સેનાતે દાન દેવાય, તીજે મંગળ ગાયું કે રાહદાન માણારાસ, ચોથું તે મંગળ વરતીઓને સેનાતે દાન દેવાય, ચોથે મંગળ કન્યા કે રાધાને માણારાજ. ગોરબા લગ્ન થઈ ગયા ને? હા, હવે સારફેરા પૂરા થઈ ગયા, હવે તમે પતિ પત્ની થઈ ગયા. તેવી ઇન્દ્ર ઇન્દ્ર રાણીની સૌભાગ્ય, એવી વર કન્યાની સૌભાગ્ય. હાલો હવે વિદાય કરી દે. પટલ આટલી બધી ઉતાવળી? હા, ઉતાવળ તો રાખવી પડે ને, આ બધી વસ્તુ લાયા હોય તો બધી ઠેકાણે પગાડવી પડે ને. હા, તે વાંધો નહીં. બાપુ સાસરે તો જવું પડે. હાલો હું તમને મોટરે મૂકી જાઉં. બોન પોખવાન તૈયારી કરે કહે કા? હા, લગ્ન માં થાય કી રહ્યા નહીં. તમે તો અમારા પેલા વી આયા. સવિતા ભાભી મોઢું ખોલો એટલે હું પોખી લઉં. હે હા તો રાધા છે. હે રાધા, આ બધું શું છે? સવિતા ક્યાં ગઈ? રોવાનું બંધ કરીને પૂછીનો જવાબ દે, આ બધું શું છે? તમે રહ્યો, હું તમને બધી વાત કરું છું. જ્યારે તમારી જાન અમારા ગામના સાંપે પોગી હતી ને, ત્યારે મારી બોન સવિતાને સાથીમાં દુખવા માંડ્યું, અને તમારી જાન અમારા ઘરના આંગણે પોગી પેલા મારી બોન સવિતા મરી ગઈ. સવિતા, અને પછી આ બધું થયું તો મારા બાપુને લાગ્યું કે જાન પાછી જશે, મારા બાપુની આબરૂ નહીં રહે, એટલે મારા બાપુએ ઘાસલેટનું ડબલું લીધું અને સાટીને મરી જવાના હતા. પછી મેં એક નિર્ણય લીધો કે બાપુ તમારે મરવું નથી, સવિતા બોનનું પાનેતર હું ઓઢી લઉં,
અને માંડવા હેઠે હું બેસી જાઉં એટલે જાન પાસી ન જાય. આટલું બધું થઈ ગયું, તમે મને વાત ન કરી. મારી સવિતા, મારી સવિતા. રાજા, રાજા ઉભી થા, હા તારા ઘેરે. તારા બાપુની માથે હું વીતતી છે, મને ખબર છે. મારે સવિતાભાઈ મને લઈ જા. હાલ હાલ તારા ઘેરે. સવિતા, મને માફ કરી દો, મારે આવું નતું કરવું. મને તમે માફ કરી દો, મેં તમારી હારે દગો નથી કર્યો. મને હારા બધી ખબર છે, મને રાધાએ બધી વાત કરી. પણ હારા એક વાર ખાલી ઈશારો કર્યો હોત ને તો સોરેથી ઝાડ લઈને પાછો વ્યો જાત. ના સમય, ના ધન્યસી, ધન્યસી હારા તમારા આ કુળ ને, ધન્યસી તમારા આ કુટુંબ ને, ધન્યસી તમારા આ ખાનદાન ઘોડા ને. સમય, ધન્યવાદ કરવા હોય તો મારી સોળી નો કરો, મારી આ રાધા દીકરી નો કરો. ના બાપુ, ના, ધન્ય તો તમને છે બાપુ, તમારા સંસ્કાર ને છે બાપુ. હવે જે થવાનું હતું એ થઈ ગયું. આપણે બધાને આ ભોગવવું પડશે. ભગવાન જે કરી છે મારા બાપ,